જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી કૃષ્ણજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં આપણે 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ છે 74માં વાઘાજી રાજપૂતની વાર્તા છે. એમનો પ્રસંગ આપણે છે, વાર્તા પ્રસંગ અધૂરો છોડેલો છે, એ આજે નવા વિડીયો દ્વારા છે આપણે પૂર્ણ કરીશું. તો વિડીયોના અંત સુધી આપ જોડાયેલા રહેજો. તો વૈષ્ણવો, આપણે આ વાર્તા કરતા હતા એ વાર્તામાં એવું દેખાડ્યું કે સેવા મનોરથ ખૂબ સાવધાનીથી કરવા, સામગ્રી વસ્તુ ભાવ ખૂબ વિચારી સમજી અને રાખવા, કોઈ વાતની કમી ન રહે. જો આવું થાય તો પ્રભુને શ્રમ થાય છે. તે પછી સવારે ઉઠીને ફરી રસોઈ કરીને શ્રી ઠાકોરજીને વૈષ્ણવો આ ભોગ ધરે છે અને ફરી વાઘાજી પેલા વૈષ્ણવને બોલાવવા માટે જાય છે કે જે એમનો આચાર છે એ જોઈ અને પ્રસાદ લીધા વગર જ ત્યાંથી વયા ગયા છે. પણ વૈષ્ણવો એને બીજે દિવસે બોલાવવા જાય છે પણ મળતા નથી. તો આમ સંધ્યા સુધીના 2-3 વાર તે વૈષ્ણવને બોલાવવા જાય છે. બીજે દિવસે પણ મહાપ્રસાદ વૈષ્ણવો એમને ગાયોને ખવડાવી દેવો પડે છે અને તેઓ બંને ભૂખ્યા જ સૂઈ રહ્યા છે. કોણ બંને? વાઘાજીની પત્ની અને વાઘાજી રાજપૂત. કેમ? તો કે એમનો નિયમ છે કે રોજ એક વૈષ્ણવ છે એમને નિમંત્રણ આપ્યું હોય એમને મહાપ્રસાદ લેવડાવીને પછી જ પોતે લે. પણ આજે વૈષ્ણવો જ્યારે આગલા દિવસે તેઓ વૈષ્ણવોને નિમંત્રણ આપ્યું હતું તો વૈષ્ણવ આવ્યા હતા. એમની પત્ની છે એ ભોગ છે એ પ્રભુને ધરે છે અને ઠાકોરજી છે એ અચાનક વાઘાજી જે બહાર ગયા છે ન્યા એમને કહે છે કે ભાઈ તમારી પત્નીએ તો બહુ ઓછું ઘી સમર્પ્યું છે અને મને ગળામાં ખૂંચે છે. એટલે વાઘાજી છે વૈષ્ણવ બજારમાંથી ઘી ખરીદી અને પ્રભુને છે એ પોતે જોડા પહેર્યા છે એવો કોઈ એને ખ્યાલ નથી અને તરત જ મંદિરમાં ઘૂસી અને પ્રભુને છે એ ઘી ધરી દે છે અને પોતે જ બહાર નીકળી જાય છે. આ એનો આચાર જોઈ અને જે વૈષ્ણવ પ્રસાદ લેવા આવ્યા હતા એ ત્યાંથી પ્રસાદ લીધા વગર વયા ગયા છે. કેમ કે વૈષ્ણવો આ માર્ગની રીત છે કે નોતરેલા વૈષ્ણવ જ્યાં સુધી પોતાના ઘરે પ્રસાદ નહીં લે ત્યાં સુધી પોતે પ્રસાદ ન લે. ત્યારે દાસભાવ છે ને સિદ્ધ થાય. તાપ દિનતા આવે, પોતાના દોષનું સ્ફુરણ થાય ત્યારે પ્રભુ વૈષ્ણવો પ્રસન્ન થાય. તો પછી પેલા વૈષ્ણવના શ્રી ઠાકોરજી પેલી સ્ત્રીને કહે છે કે હું તો જોઉં છું. ત્યારે શ્રી ઠાકોરજીને પેલી સ્ત્રી કહે છે કે આપ શા માટે જાઓ છો? કે જો અહીંયા શું કહે છે, પેલા વૈષ્ણવ છે એમના શ્રી ઠાકોરજી પેલી સ્ત્રીને કહે છે કે હું તો જાઉં છું. એટલે બીજો જે વૈષ્ણવ પ્રસાદ લેવા આવ્યો તો એમના માથે બિરાજતા ઠાકોરજી છે એ એમની પત્નીને કહે છે કે હું તો જાઉં છું અહીંથી. તો પેલી સ્ત્રી કહે છે કે શા માટે? ઠાકોરજી કહે છે કે તારો ધણી છે એ વાઘાજી રાજપૂતના ઘરેથી ભૂખ્યો કેમ આવ્યો? એની પાસે તો શ્રી ઠાકોરજીએ ઘી માંગ્યું હતું જે ઉતાવળે આવીને તેણે ધર્યું. ઉતાવળમાં તેને મોજડી અને કપડાનું ધ્યાન રાખ્યું નહીં. એમાં શું થઈ ગયું કે ઠાકોરજી કે એ તો પ્રેમની રીત છે. તો વાઘાજીને ત્યાંથી ભૂખ્યો આવી અને પેલો વૈષ્ણવ વાઘાજી વૈષ્ણવનો અપરાધ કરે છે જે તેના ઠાકોરજી છે સહન કરી શકતા નથી. તેથી તેઓ પેલા વૈષ્ણવની સ્ત્રીને પોતે ચાલ્યા જાય છે એમ કહે છે. તો અહીં એ દેખાડ્યું છે કે શ્રી ઠાકોરજી વૈષ્ણવોનો અપરાધ છે એ સહન કરી શકતા નથી, પ્રભુથી સહન થતો નથી. બીજી મહત્વની વાત વૈષ્ણવો એ જણાવાય છે કે બાહ્યાચાર તો પ્રેમની રીત છે. કેમ કે ઉતાવળના કારણે વાઘાજીને મોજડી અથવા તો વસ્ત્રનું ધ્યાન છે રહ્યું નહોતું. તો એ શંકા એ થાય છે કે શ્રી ઠાકોરજીએ આમ કેમ કીધું? શ્રી આચાર્યજીના માર્ગની રીત તો એમ છે કે અપરસમાં જ ભોગ ધરાય. કદાચ પ્રેમમાં વિવળ થઈને અપરસ ભૂલી જાય તો પણ ભાન થાય ત્યારે અપરસ કાઢી નાખે. એ પણ વાઘાજીએ કાઢી નથી. ત્યારે કહે છે કે વાઘાજીએ ઘીની કટોરી આંખો બંધ કરીને ટેરો સરકાવીને અલગ ધરી છે બીજી સ્થાને. તો આ ઘી તો રસ છે અને તેથી રસ છોવાય નહીં અને અપરસ છોવાય નહીં. તો અપરસના પાત્ર વગેરેને અડકતા જો અડત તો છે એ અપરસ કાઢવી પડત. બીજા કોઈ પાત્રોના આઈડિયા હોત અંદર જઈને
તો પ્રેમમાં મોજડી કપડાની સુધી એને રહી નહીં. એટલે પ્રેમ તો ભગવત સ્વરૂપ છે, એનાથી મર્યાદા કઈ રીતે છોવાય? બધી મર્યાદા પ્રેમને પ્રગટ કરવા સુધી છે વૈષ્ણવો. પ્રેમ પ્રગટ થઈ ગયા પછી કોઈ મર્યાદાની આવશ્યકતા નથી, કહેવાનો અર્થ એમ છે. તો પ્રેમ તો વાઘાજીમાં સિદ્ધ થયો છે. તેથી શ્રી ઠાકોરજીએ આમ કહ્યું. ત્યાં કોઈ કહે છે કે શ્રી આચાર્યજીના અને શ્રી ગુસાઈજીના સેવકને તે પ્રથમથી જ પ્રેમ સિદ્ધ છે, તો સેવામાં અપ્રસ મર્યાદા શા માટે રાખે છે ભાઈ? ત્યાં કહે છે કે સાધારણ અવસ્થામાં મર્યાદાનું પાલન કરવું અવશ્ય છે. સાધારણ અવસ્થાની અંદર મર્યાદાનું પાલન કરવું જોઈએ જ, એ અવશ્ય કરવું. કેમ કે શ્રી આચાર્યજીની પ્રગટ કરેલી મર્યાદા છે અને શ્રી આચાર્યજી પુષ્ટિ માર્ગને પ્રગટ કરનારા છે. તેથી તેમની આજ્ઞા પ્રમાણે સેવાની કૃતિ કરવી, ત્યારે પ્રભુ પ્રસન્ન થાય જ. અને તેથી કલ્પિત રીતે સેવા નહીં કરવાની. આપણા મનથી કલ્પના કરી લઈએ કે આમ આજે પ્રભુને આમ મજા આવશે ને આજે આમ છે ને, એવી રીતે નહીં. શ્રી આચાર્યજી નવરત્ન ગ્રંથમાં કહે છે ને વૈષ્ણવો કે સેવાર કૃતિ ગુરુ રાજ્ઞા બાદરંબા હરિચ્છયા. તો તેથી સેવાની કૃતિ છે ગુરુની આજ્ઞા પ્રમાણે કરવી જોઈએ. હરિ ઈચ્છાથી બાદ આવે તેમાં દોષ નથી. આમ સમજી અને શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીના સેવક સાધારણ અવસ્થામાં એ મર્યાદાને અનુસરે છે. આ મર્યાદાના અનુસરણથી એનું પાલન કરવાથી, એ મુજબ ચાલવાથી શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજી પ્રસન્ન થાય છે. પણ વૈષ્ણવો, જ્યારે શ્રી પ્રભુની કોઈ વિશેષ આજ્ઞા હોય, પ્રેમનો ભાર હોય, ત્યારે પ્રેમમાં વ્યાકુળ થવાથી મર્યાદા આપમેળે છૂટી જાય છે. એ બાધક નથી. કેમ કે શ્રી આચાર્યજી વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં એવું કહે છે કે વિશેષતે વિદાજ્ઞા શ્યામ દત્ત કરણ ગોચર તદા વિશેષ ગત્યાદિ ભાવ્યમ ભિન્નમ તું દેહિકાત. અહીં અગત્યનો મુદ્દો એ જણાવાયો છે કે સેવાની કૃતિ ગુરુની આજ્ઞા પ્રમાણે કરવી જોઈએ. હરિ ઈચ્છાથી બાદ આવે તો દોષ નથી. તો વૈષ્ણવ, તેથી પ્રભુની વિશેષ આજ્ઞા હોય તો એ રીતે વૈષ્ણવે અનુસરવું એ બાધક નથી. તેથી અહીં વાઘાજીને વૈષ્ણવ આજ્ઞા થઈ ત્યારે એમણે ભોગનો ટેરો સરકાવી ઘી સમર્પ્યું, તે યોગ્ય જ કર્યું છે. અને તે વખતે વાઘાજીએ તો વૈષ્ણવો આંખો બંધ કરી હતી અને એ પણ શ્રી આચાર્યજીની મર્યાદાનું એમણે પાલન કર્યું. કેમ કે ભોગ સમયે વ્રજભક્તો પ્રભુને સામગ્રી આરોગાવે છે, તે સમયે દ્રષ્ટિ કરવાનો જીવને અધિકાર નથી. તેથી આચાર્યજીએ ટેરાની રીત વૈષ્ણવો રાખી છે. તેથી વાઘાજીએ આંખો બંધ કરી અને ઘીની કટોરી ધરી એ માર્ગની રીતે એને પાડી. પણ તારાધણીએ તો ઘરે આવીને મહાપ્રસાદ લીધો અને પેલા સ્ત્રી પુરુષ બંને જણ 2 દિવસથી ભૂખ્યા છે, આવી નિષ્ઠુરતા તેણે કરી. તો વૈષ્ણવો, તમારા માટે ભૂખ્યા રહે અને તમે મહાપ્રસાદ આનંદથી લ્યો, તેથી મારાથી અહીં રહેવાય તેમ નથી, એમ પેલી સ્ત્રી છે એમના ઠાકોરજી એમને કહ્યું. તો આવું શ્રી ઠાકોરજી પેલા વૈષ્ણવની સ્ત્રીને સ્વપ્નમાં કહે છે. સ્ત્રી પુરુષ બંને લીલામાં વૈષ્ણવો ચારુમતી છે એના સહચરી છે, અને સ્ત્રી તો ભક્તિની છે અને પુરુષનું નામ આનંદીની છે. તેથી એમના પર કૃપા કરી અને આ વાત છે એ ઠાકોરજીએ જણાવી. નહીં તો સ્વામીની દ્રોહ છે એ થાત, બંનેના બગાડ થાત. તેથી પ્રભુ તો વૈષ્ણવો પરમ દયાળુ છે ને, જણાવી દીધું છે. ત્યારે વૈષ્ણવો આ સ્ત્રી ચોકીને ઊભી થઈ ગઈ, બધી વાતો પોતાના પતિને કહી દે છે. તરત જ એ વૈષ્ણવ કપડાં પહેરી વાઘાજી રજપૂતને આંગણે આવીને બૂમ પાડે છે. ત્યારે વાઘાજી કમાડ ખોલે છે. ત્યારે તે હાથ જોડે છે, પગે પડી અને શ્રી પોતે મહાપ્રસાદ પોતાના ઘેરે લઈ અને તમને 2 દિવસ ભૂખ્યા રાખ્યા, આવું કામ કે મેં કર્યું છે તો મારો અપરાધ તમે ક્ષમા કરો કે. આમ વાઘાજીને એ વૈષ્ણવ કહે છે. એ પછી શ્રી ઠાકોરજીએ પોતાના સ્ત્રીને સ્વપ્નમાં જે કહ્યું હતું એ બધું પણ અહીંયા આવીને એને કહી દીધું. તો વાઘાજી આ વૈષ્ણવને આપે આચાર વિચાર્યો એ વાત તો સાચી, મારો તો કે દોષ થયો. પછી વૈષ્ણવ છે વાઘાજીને, હવે તમે સ્ત્રી પુરુષ મહાપ્રસાદ લ્યો અને મારી અટક રાખતા હો તો મને પણ આપો કે હું લઈશ.
એટલે કહે છે કે વાઘાજી તેને કહે છે કે મહાપ્રસાદ તો અમે ગાયોને ખવડાવી દીધો, રંચકે જરા કંઈ રાખ્યો નથી. ત્યારે પેલો વૈષ્ણવ ઘણો આગ્રહ કરે છે, જીદ કરીને કહે છે કે તમે આજ્ઞા કરો તો હું બાલભોગનો પ્રસાદ મારે ઘેરેથી લઈ આવું કે. ત્યારે વાઘાજી તેની સ્ત્રીને કહે છે કે કંઈક બાલભોગ મહાપ્રસાદ આપણે ત્યાં છે. સ્ત્રી થોડોક તો છે એમ જણાવે છે. પછી એ મહાપ્રસાદ પેલા વૈષ્ણવને લેવડાવે છે અને બંને સ્ત્રી પુરુષ પણ થોડોક લે છે. એ પછી પેલો વૈષ્ણવ સમાધાન કરી અને પોતાને ઘેર જાય છે. તો વૈષ્ણવોનું સ્વરૂપ શું છે તમે એ જુઓ. વૈષ્ણવને પણ તેણે કરેલા અપરાધની જાણ થતા કેવી રીતે જાણ થઈ? સ્ત્રી દ્વારા જાણ થઈ અને એ તરત જ વાઘાજીના ઘરે ગયો, હાથ જોડી પગે પડીને પોતાના અપરાધની ક્ષમા માંગી. તો વૈષ્ણવો વાઘાજી સાચા અર્થમાં વૈષ્ણવ છે, કેમ કે વૈષ્ણવ અન્યનો દોષ છે એ જોતો નથી. તેથી વાઘાજી પેલા વૈષ્ણવને કહે છે કે તમે આચાર જોયો, વિચાર્યો, એ તો સાચી વાત, દોષ મારો છે કે. વળી વાઘાજી અને તેની સ્ત્રી છે એ એટલા ટેકીલા છે કે 2 દિવસના ભૂખ્યા હોવા છતાં પણ વૈષ્ણવ ભૂખ્યો જવાથી જે પ્રસાદ છે પોતે લેતા નથી અને મહાપ્રસાદ ગાયોને ખવડાવી દે છે. તો વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવીને જ મહાપ્રસાદ લેવાનો એનો નિયમ છે, એનું પાલન આ રીતે બંને કરે છે. પછી પેલો વૈષ્ણવ બીજે દિવસે સવારે ઉઠીને શ્રી ઠાકોરજીને જગાવીને બાલભોગ ધરીને પછી જલ્દી વગર બોલાવીએ વાઘાજી રજપૂતને ત્યાં આવીને બેસી જાય છે. અને પછી વાઘાજીએ શ્રી ઠાકોરજીની સેવા શૃંગારથી પહોંચી સ્ત્રીએ રસોઈ કરી, પછી રાજભોગ સમર્પ્યો અને સમય થઈ એ ભોગ સરાવી આરતી અનુસર કરી અને પેલા વૈષ્ણવ સાથે પોતે અને સ્ત્રીએ એમ ત્રણેય મહાપ્રસાદ લીધો અને પછી આનંદ થયો વૈષ્ણવ. તો વૈષ્ણવની આરતી શ્રી ઠાકોરજી વૈષ્ણવ સહી ન શકે. સાચા મનથી આરતી થાય તેના બધા મનોરથ શ્રી ઠાકોરજી પૂરા કરે છે. અને વાઘાજી રાજપૂત શ્રી ગુસાઈજીના સેવક આવા ટેકીલા કૃપાપાત્ર ભગવદીય હતા. એટલે તેમની વાર્તા તો વૈષ્ણવ એમનો તો પાર નથી, એ ક્યાં લગી કેવી. તો તમને બધાને વૈષ્ણવો વાર્તા પ્રસંગની અંદર આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી આપણે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી અવિરતપણે પુષ્ટિ માર્ગીય સત્સંગો આ પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા જોવા મળશે. સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.